કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, કિરણ કિચન સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ફરાળી ફરસી પૂરી બનાવીશું. તો ફરાળી ફરસી પૂરી તો અત્યાર સુધી કોઈએ પણ બનાવી નથી હજુ સુધી. તો આપણે પહેલ કરીએ કે કઈ રીતે બનાવી. તો એમાં ફરાળી લોટ લેવાનો છે અને એ પણ મેં ઘરે જ બનાવ્યો છે ફરાળી લોટ. તો આપણે ફરાળી લોટ લઈશું અને ઘીનું મોણ દહીં, અને તમે તેલનું પણ દઈ શકો છો. તો આપણે એમાં જીરું અને મોણ દહીં, મીઠું નાખી અને આપણે પૂરી વણીશું. તો આપણે સવારનો નાસ્તો કરવાની તો ટેવ જ હોય છે. તો સવારમાં ભૂખ લાગી હોય તો ચા જોડે પણ આપણે આ ફરાળી ફરસી પૂરી ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે કઈ રીતે બનાવવી તે જોઈએ. મેં આ ફરાળી લોટ લીધો છે, એ ઘરે જ દળ્યો છે. સાબુદાણા અને મોરૈયો મિક્સરમાં પીસી લીધા છે. તો હવે આપણે એમાં કાળા મરી એટલે કે બ્લેક પેપર નાખીશું અને અજમા નાખીશું. તમે જીરું નાખવું હોય તો જીરું પણ નાખી શકો. અજમા આપણે હાથથી ચોળીને નાખીશું. તો આમાં ઝીણી મરચી નાખવી તો પણ નાખી શકો છો. હવે આપણે એમાં મોણ નાખીશું. આ રીતનું તમે ઘીનું નાખો તો ઘીનું પણ નાખી શકો છો. બધું મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધું છે તો સ્વાદ મુજબ મીઠું નાખીશું. આમાં તમે લીલા ધાણા પણ નાખી શકો છો, નાખવા હોય તો. હવે આપણે જરૂર મુજબ પાણી નાખીશું. પાણી નાખતા જઈશું, લોટ બાંધતા જઈશું. આ લોટને થોડોક દરદરો એટલે કે કરકરો દળવાનો આપણે. હવે આ રીતનો આપણે આ રીતે લોટ બાંધી લીધો છે, કઠણ એવો. હવે આના લુવા કરીશું. આ રીતે તમારે જેવડી બનાવી એવડી, નાની બનાવો અથવા મોટી બનાવો. આ રીતે આપણે બધા લુવા કરી લઈશું. તો આપણે આના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એની પૂરી વણીશું. હવે આપણે આ રીતે પૂરી વણીશું. ફરાળી લોટની પૂરી આપણે બનાવીશું. આ રીતે કરવી, આ રીતે કરી શકો. નકર મોટા રોટલા કરી આનું પણ કરી શકાય છે. આ રીતે હવે આપણે આ મોટો લુવો લીધો છે, એમાં આપણે મોટો રોટલો વણીને લઈશું. આ એક રોટલો વણી લીધો. હવે બીજો આપણે વણી લઈશું. હવે આ ત્રીજો રોટલો પણ વણી લઈશું. હવે આપણો આ એક રોટલો છે એના ઉપર આપણે તેલ લગાવીશું. તમે લોટ પણ ફરાળી લગાવી શકો ઉપર.
પછી આ બીજો મૂક્યો એના પર પણ, ને આપણે આ ત્રીજો મૂક્યો, 3 લેયર કરીશું. હવે આપણે આ રીતે પ્રેસ કરી લઈશું, કારણ કે છૂટું ન પડે. અને થોડુંક આપણે વણી લઈશું. તમારે જેટલો જાડો પાતળો રાખવો હોય ને એ પ્રમાણે રાખવાનો. આપણે આ પ્રમાણે વણી લીધો છે. આપણે એક ગ્લાસ લીધો છે, તો આપણે આ રીતે પ્રેસ કરી આ રીતની પૂરી બનાવી લઈશું. બધી પૂરી આ રીતે કાઢી લઈશું. તો આ રીતે આપણી બધી પૂરી કાઢી લીધી છે. આ રીતે આપણે આમ પહેલાં પૂરી કાઢવી તો પહેલાં પૂરી કાઢી લેવાની, અને પછી કાઢી લીધો પછી કાઢવાની. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે બધી પૂરીને પ્રેસ કરી લઈશું આ રીતે. આ રીતે તાળા પાડી લઈશું, કારણ કે પૂરી ફૂલે નહીં. આ રીતે બધીને કાળા પાણી લેવું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે પૂરી નાખીશું એમાં. તો હવે આપણી ફરાળી ફરસી પૂરી બનીને તૈયાર છે. તો આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધી જ પૂરી તળી લઈશું. તો આપણી હવે બધી જ ફરસી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. તો ઉપવાસ માટે તમે આ રીતે ફરસી પૂરી પણ બનાવી શકો છો. તો આપણે આને ચા જોડે અથવા તો સોસ જોડે, દહીં જોડે પણ ખાઈ શકીએ છીએ. તો આપણે ઉપવાસ માટેની ફરસી પૂરી બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. મારી ફરાળી ફરસી પૂરી બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌપ્રથમ નોટિફિકેશન તમને આવી જશે, અને સૌપ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે. તો કમેન્ટ પણ કરજો.